હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. અને આવી ગયા છે એક નવો વિડીયો લઈને તમારી માટે. તો ચાલો, ફ્રી થઈ ગઈ હતી વહેલી જ, તો કીધું બીજું કંઈ ખાસ કામ હતું નહીં. વરસાદ પડ્યો એટલે બીજું કંઈ ખાસ કામ નહોતું. આજે તો નથી વરસાદ, કાલે હતો વરસાદ. તો કીધું ચાલો કંઈક બનાવીએ આજે, વેસ્ટમાંથી બેસ્ટ, એ બધાને યુઝફુલ લાગે. ચાલો, તો કંઈક કરવાનું વિચાર્યું હતું. તો લાઇટ ભાગી ગઈ, લાઇટ નથી અત્યારે. તો કીધું ચાલો કંઈ વાંધો નહીં, લાઇટ નથી તો શું થયું, 5-10 મિનિટ વાટ જોઈ લે, પણ લાઇટ આવી નહીં. તો અહીંયા બધું બહાર જ લઈ આવી છું, કારણ કે સિલાઈ મશીનનું કામ છે પણ પાછળથી આપણે કરવું પડશે. તો પેલું હાથનું કામ છે તો એ કરી લઈએ, કટિંગ ને બીજું જે હાથનું કામ છે એ કરી લઈએ, ત્યાં સુધી લાઇટ પણ આવી જશે. તો કીધું બધું અહીંયા કને અહીંયા સેટઅપ લગાડી દીધું હોય, જુઓ તમે હવાની હવામાં આમ મજા આવે અહીંયા કને, અને કામ પણ થાય પડ્યું ને બધું દેખાય આજુબાજુનું, તો મજા આવે. આમ એકલા ને એકલા અહીંયા તો કંટાળો આવે થોડોક સિલાઈ મશીન ઉપર, પણ આમ દેખાય પડ્યું એટલે મજા આવે થોડીક. તો આપણે અહીંયા બનાવવાના છીએ વેસ્ટ જીન્સ પેન્ટમાંથી ટેબલ મેટ. આમ તો વેસ્ટ તો ન જ કહેવાય, કારણ કે જે કામ આપણે યુઝ કરવા માટે બનાવતા અહીંયા, તો એને વેસ્ટ કેવી રીતે કહેવાય? વેસ્ટ કોને કહેવાય કે જે આપણે સારી કન્ડિશનમાં હોય ને આપણે યુઝ ન કરી શકતા હોય એને ઉલટાનું વેસ્ટ કહેવાય. આને તો આપણે આમ વેસ્ટ થઈ ગયું છે, પણ આનો વેસ્ટનો યુઝ કરવાનો છે એટલે વેસ્ટ ના કહેવાય. તો આ પેન્ટમાંથી બનાવીએ ટેબલ મેટ. અને જેટલી મોટું નાનું જેટલું બનાવવું હોય એટલો તમે કટ કરી શકો. તો ચાલો કટ કરી લઈએ. તમને જેટલો માપ લેવો, નાનું મોટું તો કેવી રીતે કરવું છે એ તમારા ઉપર રાખવાનું. તમને નાનું જોઈએ છે, મોટું જોઈએ છે, તો હું કેટલું રાખું છું તો ચાલો તમને બતાવું. તો અહીંયા આપણે નીચેથી આ જે આવાળી સિલાઈ, જો સિલાઈ ખોલે તો ખોલી લેવાની છે, નહીં તો કટ કરી લેવાનું છે. અને આ બે સાઈડ જોઈન્ટ છે, તો મેં પાંચાને બંને પાંચાને અલગ કરી આવી રીતે આ બંને સાઈડ ખોલી નાખી, આવાળી અને આવાળી. પછી મેં આમાંથી એક પીસ કટ કરી લીધો છે જેનો માપ છે 15x9 ઇંચનો. તો આપણે હવે આમાં જ કરવાની છે કલાકારી, જે કરવી હોય. જો આ મેં જે ટુકડો કાપ્યો હતો ને એનું સેન્ટર લઈ લીધું વચ્ચેથી, ફોલ્ડ કરી આમ બે સાઈડ, અને આ વચ્ચેથી સેન્ટર દોરી લીધું. અને આવી રીતે બોક્સ બનાવવાનું છે 18.5 ઇંચનું. મેં બધી જગ્યા રાખીને બોક્સ બનાવ્યું છે, કારણ કે મને પેઇન્ટિંગ ફાવતી નથી એટલે આપણે સાદું સાદું ગોતીએ, કંઈક એ સાદું કંઈક ડિઝાઇન એવી બની જાય એવું જ ગોતીએ. ને સરસ પણ લાગે આવી ડિઝાઇન, કારણ કે પેઇન્ટિંગ મને થોડીક ઓછી ફાવે છે. બીજું બધું કરી લઉં છું પણ પેઇન્ટિંગ નથી ફાવતી એટલી બધી, એટલી બધી શું જરાય નથી ફાવતી. આવું જ બોક્સ હું તમને હવે આ જે બોક્સ આપણે અહીંયા દોર્યું છે ને એવું જ બોક્સ આપણે અહીંયા દોરવાનું છે અહીંયા. તો ચાલો બતાવું તમને આ કેવી રીતે મેં દોર્યું છે. ને પરફેક્ટ કદાચ નહીં બન્યું, કારણ કે પેઇન્ટર તો છું નહીં ને મને પેઇન્ટિંગ ફાવતી નથી, તો મેં આશરે આશરે કર્યું છે બધું. તો અહીંયા કને બતાવું તમને કેવી રીતે દોર્યું છે. તો પહેલાં તો જો અહીંયા કને મેં ઉપર જગ્યા મૂકી છે અહીંયા આ ઉપર, ને આ જે નાખું આપણે જોઈન્ટ કરવાનું છે. તો અહીંયા પણ એટલી જગ્યા ત્યાં જેટલી મૂકી છે એટલી જ આપણે અહીંયા મૂકી દઈશું જગ્યા. અને સાઈડમાં પણ આપણે થોડીક જગ્યા મૂકવાની છે 1.5 ઇંચ જેવી. આવી રીતે 1.5-1.5 ઇંચની જગ્યા મૂકતા જવાનું છે અને આવી રીતે ડ્રો કરતા જવાનું છે. બાકી તો કંઈ ખાસ છે નહીં આમાં, ખાલી એકબીજાને અડવા ન જોઈએ, બસ એટલું જ. ને તમે આમાં કંઈક બીજી ડિઝાઇન તમને જેવી ફાવતી હોય, તમને પેઇન્ટિંગ ફાવતી હોય તો આમાં બીજી ડિઝાઇન પણ તમે બનાવી શકો છો, તમને જેવી ગમે એવી તમે ડિઝાઇન બનાવી શકો છો. તો આવી જ રીતે આમ બોક્સ બનાવી લઈશું અંદર અંદર. જુઓ બંને ડિઝાઇન બનાવી લીધી છે. અને હવે આપણે કરવાનું છે જે આપણા દાદી નાની ને આપણા મમ્મી કરતા હતા ગોદડામાં સિલાઈ, એ જ બસ કરવાની છે આમાં. આપણે શું કહેવાય, મમ્મીને જ્યારે ગોદડા બનાવતા, આપણા દાદીને ગોદડા બનાવતા, એમાં જે ફાટિયા લેતા એ જ ફાટિયા આમાં લેવાના છે. ગોદડા તો મેં નથી ભર્યા, પણ થોડું ઘણું ભરતકામ જાણું છું એટલે આવડે છે મને ફાટિયા લેતે. બાકી ગોદડા મેં નથી કર્યા, ગોદડા બનાવતા મને નથી આવડતા. જો તમને પણ ના આવડતા હોય ગોદડા બનાવતા, તમારી મમ્મી પાસે શીખી લેજો, ને બહુ સરસ લાગે છે. તો ચાલો આમાં બના કરીએ ટેબા. તો અહીંયા મેં
ગોદડાની સોય છે, ગોદડાની સોયમાં વ્હાઈટ કલરનો દોરો પરાવી લીધો છે અને હવે લેવાના છે ફાંટિયા. તો આપણે વચ્ચેથી ચાલુ કરશું અહીંયાથી. થોડુંક જાડું આવે, જાડું એટલે પ્રોબ્લેમ તો થશે પણ એટલો બધો નહીં થાય. ગોદડાની સોય લેશો એટલે આવી રીતે થોડુંક જીન્સનું કપડું પણ દેખાવું જોઈએ. તો એવી જ રીતે આપણે લેશું ટેબા. જો આવી રીતે લઈ લેવાના છે ટેબા. તો આવી રીતે આપણે પૂરામાં ટેબા લઈ લેવાના છે. તો આવી રીતે લેતા જશું ટેબા. તો આજુ આવી રીતે બનાવતા જવાનું છે ને. હું તો એટલી સરસ હવા લાગે છે, ઠંડી ઠંડી, અને વરસાદ ચડ્યો છે. આ તમે જુઓ, આ વાદળું છે ભરેલું અને પવન એટલો સરસ લાગે છે ને. અહીંયાથી આ વાદળું આવે છે, આપણે પલાળી ન જાય તો સારું. આ જુઓ, મેં દોરાથી અહીંયા ડિઝાઇન બનાવી લીધી છે અને અહીંયા કપ રકા બી બનાવ્યા છે. તમને જે આવડે એ તમે બનાવી શકો. ને આ એક ડિઝાઇન આ બનાવી છે. હું સેટ બનાવવાની છું આખો, છ છનો, છ આ પ્લેટ મૂકવા માટે અને છ કપ મૂકવા માટે. તો જો આ કપ મૂકવા માટે, કપ રકા બી મૂકવા માટે આ એક ડિઝાઇન બનાવી છે. જો કેટલો સુંદર લાગે છે. અને આનો આ સેટ આ બનાવે છે. જો એક ડિઝાઇન આ બનાવી છે. તો મેં કીધું આ બે ત્રણ બની ગયા હતા, મેં કીધું પહેલાં બનાવીને બતાવી દઉં તમને, પછી તમે ઈચ્છો એવી તમે ડિઝાઇન બનાવી શકો. તો હવે આને આપણે આના માટે મેં જો આવા લટકણ બનાવ્યા છે. તમને ગમે તો નાખવાના, નહીં ગમે તો નહીં નાખવાના. તો હું તમને બતાવી દઉં કેવી રીતે મેં બનાવ્યા છે લટકણ એના. તો વ્હાઇટ કલરનો મેં દોરો લઈ લીધો છે, બે ફિંગરના મેં નાના નાના જ બનાવ્યા છે. તમે તમને જેટલા મોટા જોઈએ એટલા તમે આવી રીતે સાત વાર મેં આટા મારીને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ ફરાવી લીધા છે. એ રીતે કરવાનો, આ નીચે દોરો કટ કરી લેવાનો. અને હવે થોડોક આટલો બીજો દોરો કટ કરી લેશું ડબલ રાખીને. અને આ જે નીચે રહેતી ત્યાંથી આપણે આવી રીતે કાઢી લેશું. એ સરખું કરી લેવાનું, પછી ગાંઠ મારી દેશું. જો ગાંઠ મારી લીધી છે, હવે નીચેથી કટ કરી લેશું. થઈ ગયું કટ. અહીંયા કને એક બીજો એવો દોરો કાપી લઈશું નાનો. અને થોડીક આમ બરાબર રીતે આવી રીતે કરી ને આજે આપણે ઉપરથી ગાંઠ લગાવી હતી ત્યાંથી થોડુંક નીચે આવી રીતે જો રાઉન્ડ વીંટી, બે ખંડ રાઉન્ડ વીંટીને ગાંઠ મારી લેવાની છે આવી રીતે. અને બીજી સાઈડ પણ ગાંઠ મારી લેશું આવી જ રીતે. તો મેં બે ગાંઠ મારી લીધી છે. અને પછી આવી રીતે અને બધાને સાથે લઈ આવી રીતે ને જે વધારે એક્સ્ટ્રા નાના મોટા દોરા છે એને કટ કરી લેવાના છે આવી રીતે. જો બની ગયું આપણું ફૂમકું. હવે આમાં ઉપર નાનકડી એવી ચોટલી બનાવી લેવાની છે, કારણ કે હવે આવા ખુલ્લા ખુલ્લા દોરા હોય ને તો સિલાઈમાં બહુ કંટાળો કરે, કારણ કે વેર વિખેર થઈ જાય. એના કરતાં આ વચ્ચે ચાર દોરા લીધા છે ને, તો વચ્ચે બે રાખી દઈશું અને સાઈડમાં
તો આમ સરસ બની જશે ને સિલાઈ કરવામાં આપણે નડશે નહીં. જો આવી રીતે તો આમ શું આપણે આમ રાખીને આમ સિલાઈ કરશું ને આમ, તો સિલાઈ એક જગ્યાએ ઉપર જ બરાબર આવી જશે. નકર શું આમ દોરા આવે ને વિખેર વિખેર થઈ જાય, એના કરતાં થોડોક ચોટલો બનાવી લેવાનું. ચોટલો આમ તો દેખાશે તો નહીં, અંદર આવી જશે. બે ત્રણ આટા મારી લેવાના એવા ચોટલાના. તો અહીંયાથી આમ હવે શું કરવાનું છે, ફૂમકા તો બનાવી લીધા બધા, એ અમે ગ્રે લઈ લીધું છે. તમારી પાસે ગ્રે ન હોય ને તો શોપિંગ બેગ આવે છે, જે આપણે શોપિંગ કરવા જઈને બેગ મળે ને આવી ગ્રેની જ કપડાની આવે છે એ બેગ લઈ લેવાની. કારણ કે આવાળું કપડું હોય ને અંદર પાણી પડે ને તો એ ઉપર જ રહી જાય, નીચે જાય નહીં, એમ થોડુંક એમ કે નીચેનું ગંદુ ન થાય. તો આના માપનું કટ કરી લેશું આપણે, વધારે એક્સ્ટ્રા કંઈ કટ નથી કરવાનું, માપો માપ કટ કરવાનું છે એકદમ જ. તો કટ કરી લીધું છે, તો શું કરવાનું આપણે આ ચોટલા બનાવી લીધા એ રીતે અહીંયા રાખી ફૂમકાને રાખી ચારે સાઈડ મૂકી દેવાના છે. અને આને ઉપર રાખી, ગ્રેને ઉપર રાખી ને આમ આટલું થોડુંક આપણે ખુલ્લું મૂકી દઈશું અહીંયા કણે, વચ્ચેની સાઈડ થોડુંક જ ખુલ્લું મૂકવાનું છે જેથી આપણે એને પલટાવી શકીએ. બાકી આખી સાઈડ પેક કરી નાખવાની છે, થોડુંક આપણે અહીંયા ખુલ્લું મૂકી દઈશું, બાકી અહીંયા સિલાઈ લગાવી લઈશું. આ જુઓ મેં સીવી લીધું છે અને અહીંયા જગ્યા પણ મૂકી દીધી છે ઉપર સીધું કરવા માટે. તો હવે આ જે જગ્યા છે ને ત્યાંથી આપણે સીધું કરી લઈશું, આ જે એક્સ્ટ્રા કોર્નર છે ને એને કટ કરી લઈશું આ બધાને. તો આ જુઓ મેં સીધું કરી લીધું છે. તમે ગ્રેની જગ્યાએ કપડું પણ યુઝ કરી શકો છો, એવું જરૂરી નથી કે તમને ગ્રે જ યુઝ કરવાનું. તમારી પાસે કપડું હોય તો કપડું યુઝ કરી લેવાનું, વેસ્ટ કપડું પડ્યું હોય તો યુઝ કરી લેવાનું. અને હવે આમાં આપણે આ જે ખુલ્લો ભાગ હતો ને એને આવી રીતે ફોલ્ડ કરી ને અંદરથી આમ સિલાઈ કરીને ઉપરથી આમ પૂરે દાબની સિલાઈ કરી લેવાની છે. સિલાઈ કરી લીધી છે ચારે ઉપરથી દાબની. આ જુઓ તમે કોઈ કહે કે તમે આ ઘરે બનાવ્યું છે, તમને કોઈ જ નહીં કે તમે આ ઘરે બનાવ્યું છે એ હું ગેરંટી દઉં છું. ને કોઈ કહેશે નહીં કે તમે વેસ્ટ કપડામાંથી બનાવ્યું છે. જો વેસ્ટ પડી હતી પેન્ટ એનામાંથી કેટલો સરસ યુઝ થઈ ગયો. ચાલો આજે તમને બતાવીએ કે ચોમાસામાં ગાય કેવી રીતે દોરીએ છીએ અમે, કેવી રીતે ઓલું કરીએ છીએ. આ તો ફૂલ નાવાનું મોડ છે એટલે નથી પલડું છું, નહીં થોડું પડી રેઇનકોટ પેન્ટકોટ પહેરીને. આ વિડીયોને કરીએ અહીંયા જ એન્ડ. ને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. તો ચાલો મળીશું આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.